સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના 7 ગામના ખેડૂતોની ખેતીની જમીન સંપાદન થતા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો હતો. ઈડર તાલુકાના 7 ગામના ખેડૂતોના ખેતરોમાંથી નેશનલ હાઈવે રોડ નીકળતા ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. જોકે રાજ્ય સરકાર દ્વારા નેશનલ હાઈવે 168 હજી મણિયોરથી વાયા સપાવાડાથી ખેડૂતોને ખેતરમાં બાયપાસ રોડ નીકળતા ખેડૂતોને પૂરી જમીન સંપાદન થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. છેલ્લા એક મહિનાથી ઈડરના આજુબાજુ ગામના ખેડૂતો ખેતીની જમીન બચાવવા માટે સ્થાનિક ધારાસભ્ય અને રાજકીય આગેવાનોએ રજૂઆત કરી છે, છતાં પણ રાજ્ય સરકાર દ્વારા નેશનલ હાઈવે ખેડૂતોના ખેતરમાંથી નીકળતા ઈડર તાલુકાના 7 ગામના ખેડૂતો વિરોધ કરવામાં આવ્યો છે. જોકે નેશનલ બાયપાસ રોડ નીકળતા તેવી ચર્ચાઓ ચાલી હતી ત્યારે ખેડૂતો એકઠા થઈને નેશનલ ઓથોરિટીને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેમના પ્રશ્નોનો નિકાલ ન આવતા 360 જેટલા ખેડૂતોની ખેતીલાયક જમીનમાંથી નેશનલ રોડ નીકળતા આજુબાજુ ગામના ખેડૂતો એક થઈને સભાઓ કરી હતી. નેશનલ હાઈવે રોડ ખેતરમાંથી નીકળતા કેટલાય ખેડૂતોને બોર કૂવાઓ ઓરડી જવાથી આખરે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો છેલ્લા 20 વર્ષથી ઈડરથી અંબાજી બાયપાસ રોડ બનાવવા માટે ઈડરના સ્થાનિક લોકોની માંગ છે, પરંતુ તે બાયપાસ રોડ અત્યાર સુધીમાં બનાવવામાં આવ્યો નથી અને જો રોડની જરૂર નથી તેને બનાવવામાં આવ્યો છે. ઈડરના મણિયોર, સદાતપુરા, સપાવાડા, લાલોડા, વાસડોલ, બુધિયા અને બડોલી ગામના ખેડૂતોના ખેતરમાંથી બાયપાસ નેશનલ હાઈવે રોડ નીકળતા ખેડૂતોની જમીન જાય છે તો બીજા ખેડૂતોને ખેતી કરવા લાયક જમીન બચતી નથી, જેને લઈને જિલ્લા કલેક્ટરને 150 જેટલા ખેડૂતો એકઠા થઈને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. જો ખેડૂતોની માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જીલ રાવલ, ZSTV, સાબરકાંઠા. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ભાઈ સૂચિત નેશનલ હાઈવે નીકળી ગયો છે, એના અનુસંધાનમાં છેલ્લા એક મહિનોથી અમને થોડાક ઉગતા મેસેજ મળ્યા છે. અમે નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસમાં ગયા હતા ત્યાં પણ અમને એવા કોમ્પ્યુટર ઉપર મેસેજ મળ્યા કે ભાઈ આવો એક રોડ બની રહ્યો છે અને એની અંદર ઈડરની અંદર મણિયોરથી લઈ અને બડોલી સુધીનો એક અલગ નવી જમીન સંપાદન કરી નવો રોડ બનાવી રહ્યા છે, જેના અનુસંધાનમાં આ બધા ખેડૂતો અત્યારે ભેગા થયા હતા. અમે 2-3 વાર ખેડૂતો ભેગા થયા અને ભેગા થઈ એના બધા જ ખેડૂતો અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે. હવે સરકાર જે રોડ બનાવી રહી છે તેની ખરેખર જરૂર નથી. અત્યારે સ્ટેટ હાઈવે ત્યાં આવેલો છે, ત્યાં સ્ટેટ હાઈવે ઉપર સ્ટેટ હાઈવેની ટ્રાફિક ન હોવા છતાં એ નેશનલ હાઈવે બનાવી રહી છે, ખરેખર તે જરૂર નથી. અને એના માટે એક બાયપાસ બનાવી રહી છે જે મણિયોરથી લઈને બડોલી સુધીનું છે, ત્યાં હર તમામે તમામ જમીન જઈ રહી છે, એ બધા ખેડૂતોની જમીન છે, ના કે કોઈ સરકારી જમીન જઈ રહી છે. અને બધી ખેતીલાયક જમીન જાય છે, ત્યાં ગૌચર નથી, કોઈ ઓઘો કૂતરો નથી કે ભાઈ ત્યાં રોડ બનાવતા હોય, બધી ખેતીની ફળદ્રુપ જમીન જઈ રહી છે અને બધા જ નાના અને શ્રીમંત ખેડૂતો આવેલા છે. હવે કેટલાક ખેડૂતો એવા પણ છે કે જે જમીન વિહોણા હોય છે, તેમ છતાં ત્યાં રોડ બની રહ્યો છે. બીજું, આ રોડ જો બનશે તો ત્યાં કેટલાક કૂવા અને બોર અંદર આવેલા છે કે જેના કારણે આ જમીન સિવાય બાકીની જમીન પણ પિયત થઈ રહી છે. તો જો આ બોર અને કૂવા જતા રહેશે તો બાકીની જમીન પિયત માટેનો પણ મોટો પ્રશ્ન ઊભો થાય એવો છે. અને ઓલરેડી ઈડર ડાર્ક ઝોનમાં ઘણા છે, આજે પાણીનો બહુ મોટો પ્રશ્ન છે, તમે જોઈ રહ્યા છો આપના માધ્યમથી. અને હું કલેક્ટરશ્રીને આ વિનંતી કરવા આવ્યો છું બધા ખેડૂતો વતીથી કે ભાઈ આ રોડની જરૂર લાગત ત્યાં બનાવવા નથી જરૂર, ત્યાં બનાવવાની જરૂર નથી. હાલ ઈડર માટે એક પ્રશ્ન વર્ષોથી, છેલ્લા 20-25 વર્ષથી પ્રશ્ન છે કે ભાઈ ઈડરને બાયપાસની જરૂર છે. તો ઈડર અંબાજી માટે જે બાયપાસની જરૂર છે એ રોડ બનાવવા માટે ઈડરની જનતા માગણી કરી રહી છે, તો એ રોડ બનતો નથી અને આ નવો રોડ કે જેની જરૂર નથી ત્યાં રોડ બની રહ્યો છે, આવું કેમ તંત્ર ચલાવી રહ્યું છે એ અમને પોતાને ખ્યાલ આવતો નથી. માગણી નહીં સંતોષાય તો આગામી કાર્યક્રમમાં ખેડૂતો આગળ જરૂર પડશે તો ફરીથી ધરણાનો કાર્યક્રમ પણ અમે કરીશું. અત્યારે અમે શાંતિપૂર્ણ આવેદનપત્ર આપવા આવ્યા હતા એ અમે અત્યારે શાંતિપૂર્ણ આવેદનપત્ર આપીશું. પ્રાંતિજ કેળવણી મંડળ સંચાલિત અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, અવરોન વિદ્યાવિહાર સ્કૂલ 1992 થી સતત શિક્ષણ જગતમાં કાર્યરત છે. અદ્યતન સુવિધાથી સજ્જ અવરોન ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ સ્કૂલ તાલુકામાં નંબર 1 નર્સરી થી લઈ ધોરણ 1 થી ધોરણ 10 ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા ગુજરાતી મીડિયમ સ્કૂલ. બાળકોનો સર્વાંગી વિકાસ સાથે શિક્ષણ સંસ્કાર માત્ર અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા અવરોન વિદ્યાવિહાર સ્કૂલમાં જ. દરેક પરિવાર વાલીઓને પોસાય તેવી ફી,
દરેક સમાજના બાળકો માટે ઓપન એડમિશન, બાળકોના સર્વાંગી વિકાસ માટે ક્વોલિફાઈડ અને અનુભવી સ્ટાફ, સ્વચ્છ અને મુક્ત વાતાવરણ, સ્માર્ટ ક્લાસરૂમ, વર્ષ દરમિયાન બાળકોના ટેલેન્ટ માટે જુદા જુદા પ્રકારની સ્પર્ધાઓ, સ્કૂલમાં દરેક તહેવારની ઉજવણી, સ્કૂલમાં વિવિધ ડેની ઉજવણી, સંસ્કાર લક્ષી વ્યાખ્યાનો, યોગ, રાઇફલ શૂટિંગ, વર્ષોત્સવ ઉત્સવ, વૃક્ષારોપણ, પર્યાવરણની જાળવણી, શિક્ષક દિન, વિદ્યાર્થીઓ કર્મચારી દિવસ, કરાટે, ડાન્સ, સ્કેટિંગ તેમજ ખેલ મહાકુંભ જેવી અનેક પ્રવૃત્તિઓ, પ્રતિભા શુદ્ધ સ્પર્ધાઓ, આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ, સ્પોર્ટ ડે ની ઉજવણી, બાળકો માટે વિશાળ મેદાન, રમત ગમતના સાધનો, આખું એ કેમ્પસ સીસીટીવી કેમેરાથી સજ્જ, દરેક ક્લાસરૂમ માં પણ સીસીટીવી કેમેરા, બાળકો માટે મિનરલ વોટર ની સુવિધા, ડિજિટલ શિક્ષણ, કમ્પ્યુટર રૂમ, પ્રયોગશાળા, કોન્ફરન્સ હોલ, ઓડિટોરિયમ હોલ, પુસ્તકાલય, બાળકોમાં રહેલ શક્તિઓ બહાર લાવવા વર્ષ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, મહિલા સશક્તિકરણના કાર્યક્રમો, વાલીઓ સાથે મીટિંગ, અનેક સુવિધાઓ સાથે અદ્યતન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા ગુજરાતી મીડિયમ સ્કૂલ. આપણા બાળકોના ઉજ્જવળ ભવિષ્યને લઈને એકવાર અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા અવરોન વિદ્યાવિહાર સ્કૂલની અવશ્ય મુલાકાત લો. સ્થળ અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, રેલવે સ્ટેશન રોડ, તાલુકો પ્રાંતિ, જિલ્લો સાબરકાંઠા. મારું નામ ભગવતી જૈન છે. મારી ડોટર સૌમ્યા, એને નર્સરીથી 10th સ્ટાન્ડર્ડ સુધી અવરોન હાઈસ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં કમ્પ્લીટ કર્યું છે. અહીંનો સ્ટાફ મેનેજમેન્ટ ખૂબ જ સરસ છે. મને વચમાં ઈચ્છા થઈ હતી કે હું સ્કૂલ બદલું, પણ અહીંનું મેનેજમેન્ટ અને ટીચર્સ એટલા બધા સારા ને ખૂબ જ સપોર્ટ એને કર્યો હતો, એટલે મને સ્કૂલ બદલવાની બિલકુલ ઈચ્છા નથી થઈ. અને મારે ડોટરના 10th સ્ટાન્ડર્ડમાં એટલા સરસ માર્ક્સ અને એટલું સરસ એનું ભણવાનું રહ્યું હતું કે મેં એને આગળ મૂકી એને આગળ પણ એડમિશન બહુ જ સરળ રીતે એને મળી ગયું હતું. મારું નામ સૌમ્યા જૈન છે. હું નર્સરીથી તો 10th સુધી અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણી છું. મને આટલા વર્ષોમાં કોઈ બી દિવસ મને કોઈ જાતની તકલીફ પડી નથી. મારા જોડે બીજા બધા સ્કૂલના ઘણા ફ્રેન્ડ્સ હતા, પણ મને અહીંથી ઓછું ભણવા મળ્યું કે મને અહીંથી ઓછી નોલેજ મળી એવું મને કોઈ દિવસ ફીલ નથી થયું. અહીં બીજી બધી એક્ટિવિટીઝ બી બહુ સારી છે. એન્યુઅલ ફંક્શન, સ્પોર્ટ્સ ડે જેવા ફંક્શન્સ બી અહીં બહુ સરસ રીતે થાય છે. અને મને બોર્ડ પ્રિપેરેશન વખતે બી સરે ખૂબ જ સપોર્ટ કર્યો, અને એના કારણે મારા સારા માર્ક્સ આવ્યા હતા અને મને બીજે જગ્યાએ બી સારું એડમિશન મળી ગયું હતું. અને એના માટે હું અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો ખૂબ જ આભાર માનું છું. થેન્ક યુ. નમસ્કાર વાલી મિત્રો, હું દર્શિલ દેસાઈ, પ્રાંતિજની જૂની સંસ્થાઓમાંની એક સંસ્થા પ્રાંતિજ કેળવણી મંડળ, તેની સંચાલિત અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કે જે 1992થી સતત આજ દિન સુધી કાર્યરત છે, તેમાં નર્સરીથી ધોરણ 10 સુધી ઇંગ્લિશ મીડિયમનું શિક્ષણ આપવામાં આવે છે. અમારી સ્કૂલમાં બાળકનું શિક્ષણ તો કરીએ જ છીએ, પણ સાથે સાથે તેના શિસ્ત અને સંસ્કારનું પણ સિંચન અમારી સ્કૂલમાં આપવામાં આવે છે. બાળકને સેન્ટરમાં રાખીને તેનો સર્વાંગી વિકાસ કેવી રીતે કરવો તે ધ્યાને રાખીને અમારો વેલ ક્વોલિફાઈડ અને એક્સપર્ટ ટીચર્સ તેનું ખૂબ જ ધ્યાન રાખે છે અને બાળકનું સર્વાંગી વિકાસ કરવામાં આવે છે. તેથી પ્રાંતિજ તાલુકાના દરેક પેરેન્ટ્સને એક મારી નમ્ર અપીલ છે કે આવો વિકાસ આપ આપના બાળકનો ઈચ્છતા હો તો અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અવશ્ય એકવાર મુલાકાત લો. થેન્ક યુ. પ્રાંતિજ કેળવણી મંડળ સંચાલિત અવરોન ઇંગ્લિશ મીડિયમ કેજી, જે નર્સરીથી સ્ટાન્ડર્ડ 4 સુધી આઈટીઆઈની પાછળ નવી બિલ્ડિંગમાં કાર્યરત, જેની અંદર ગમત સાથે જ્ઞાન બાળકોને આપવામાં આવે છે. એના માટે બાળકને દરેક પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે છે, તેમજ બાળક માટે રમતગમતના સાધનોનું પણ આયોજન કરેલ છે, અને બાળકને વિશાળ ખુલ્લા દિલથી રમવા માટે એક વિશાળ મેદાનનું પણ અમારી પાસે મેદાન છે, જેથી કરીને અમારો જે વર્ષોથી આજે 12-13 વર્ષ જૂનો વેલ ક્વોલિફાઈડ એક્સપિરિયન્સ સ્ટાફ અમારી પાસે છે, અને જેથી જે બાળકોને, નાના બાળકોને સારી રીતે સમજી શકે એ રીતનું અને બાળકોનું શિક્ષણ સાથે
સંસ્કારનું શિસ્તનું પણ સિંચન થાય એ રીતનું દરેક પ્રકારે અમે એમનું ધ્યાન રાખીએ છીએ. તેમજ દરેક જાતની એક્ટિવિટીઝ, કોમ્પિટિશન અને ફેસ્ટિવલ સેલિબ્રેશન પણ અમારા ત્યાં થાય છે, જેથી આપ પણ વાલીઓને એક નમ્ર વિનંતી છે કે આપ પણ જ્યારે બીજી શાળાની મુલાકાત લેતા હોય એ પહેલાં અમારા ઇંગ્લિશ મીડિયમ કેજી સેક્શનની જરૂરથી મુલાકાત લેશો.